નું જે વહીવટીતંત્ર આમાં જે કામ કરતા હોય આની એ ખુલ્લા પાડીશું અમે. જે બાકીના લોકો જે દબાણ લાવી રહ્યા છે, આ દબાણ થતું હોય છે તો અમે પણ દબાણ લાવીશું. દબાણનું રાજકારણ જો ચાલતું હોય તો અમે પણ ગુજરાતના આદિવાસી દબાણ લાવીશું. સરકાર તો તમારી છે, સરકાર જેની હોય તેની, પણ જ્યારે આદિવાસીનો પ્રશ્ન હોય ત્યારે ગુજરાતના બધા આદિવાસી ભેગા થવું જોઈએ હું માનું છું. ઈ સામે આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટી થી ભરત પંડ્યાએ અહીં તેમની પ્રતિક્રિયા આપી. આપને સંભળાવીએ તેમણે શું કહ્યું. તમે મને અત્યારે પૂછો છો ત્યારે મને ખબર પડે છે એમણે શું નિવેદન કર્યું એ મને અત્યારે માહિતી નથી. પરંતુ આ સરકાર એ દરેકની સરકાર છે, સૌની ચિંતા કરતી સરકાર છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસ સાથે કામ કરતી આ સરકાર છે. કોઈ પણ નિશ્ચિત અધિકારી કામ પ્રજાના ન કરતો હોય તેવો ચોક્કસ જે તે જગ્યાએ ધ્યાન દોરવું જોઈએ, જે તે ફોરમમાં ધ્યાન દોરવું જોઈએ, પરંતુ જનરલ રીતે આક્ષેપ ન કરવા જોઈએ. મનસુખભાઈએ શું કહ્યું એ એક્ઝેક્ટ મને ખબર નથી, પરંતુ જનરલ કહું છું કે દરેકે વિવેકભાન અને પ્રમાણભાન રાખવું જોઈએ. મન હંમેશા સુખમાં રહે એમ હું એમને અપીલ કરું છું. એક લાગણીશીલ વ્યક્તિત્વ છે અને એમણે શું કીધું એ મને ખબર નથી એટલે વિશેષ કોમેન્ટ મારે નથી કરવી. તો આપને જણાવી દઈએ કે અહીં જે મનસુખ વસાવાના આક્ષેપો છે તેઓએ કહ્યું છે કે અધિકારીઓ જ અહીં તેમનું રાજ ચલાવી રહ્યા છે. આ પહેલા આપને જણાવી દઈએ કે કેતન ઇનામદાર અને ત્યારબાદ મધુર શ્રીવાસ્તવે આ જ વસ્તુ કહી હતી. અને ફરી એક વખત જે સાંસદ છે મનસુખ વસાવા, જેઓએ ભાજપાની સરકાર ઉપર આક્ષેપ કર્યા છે, તેઓનું કહેવું છે કે ગુજરાતમાં અધિકારીઓનું જ રાજ ચાલી રહ્યું છે, રાજ્યના તમામ આદિવાસીઓએ એકઠા થવું પડશે અને આદિવાસીઓના હક માટે તેઓ લડી લેવાના મૂળમાં હોવાનું પણ સાંસદ મનસુખ વસાવાએ કહ્યું છે.